हेलो फ्रेंड्स, वेलकम टू होम फूड रेसिपीज। आज આપણે બનાવશું મીઠી બુંદી, જેને આપણે વગર જારાએ બનાવશું। એને બનાવવી ખૂબ જ ઇઝી છે અને ખાવામાં તો એ ટેસ્ટી હોય જ છે। તો સૌથી પહેલાં એની સામગ્રી જોઈ લઈએ। મીઠી બુંદી બનાવવા માટે મેં અહીં લીધો છે પૌણા કપ જેટલો, એટલે કે 3/4 કપ જેટલો બેસન। આને મેં સારી રીતે ચાળીને લીધો છે। આ મેં 1 કપ જેટલી ખાંડ લીધી છે। ચાસણી બનાવવા માટે મેં 1 કપ જેટલું પાણી લીધું છે। આ મેં અડધો કપ જેટલું પાણી લીધું છે ખીરું બનાવવા માટે। પાણી આપણે જરૂર મુજબ યુઝ કરીશું। આ મેં કેસર યલો ફૂડ કલર લીધો છે 2 ચપટી જેટલો, આ ઓપ્શનલ છે। બેકિંગ સોડા લીધો છે મેં 1 ચપટી જેટલો। અડધી ચમચી જેટલું તેલ લીધું છે અને 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર લીધો છે। તો સૌથી પહેલાં આપણે ચાસણી બનાવશું, તો એ માટે આ વાસણમાં આપણે 1 કપ જેટલી ખાંડ અને 1 કપ જેટલું પાણી નાખી દઈશું। તો હવે આપણે આ ચાસણીને મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા રહીને મેલ્ટ કરી લઈશું। તો તમે જોઈ શકો છો આપણી ખાંડ મેલ્ટ થઈ ગઈ છે। તો હવે આપણે આમાં ઇલાયચી પાવડર નાખી દઈશું અને આ ચાસણીને આપણે 3 થી 4 મિનિટ માટે કૂક કરીશું। આપણે આમાં કોઈ તાર નથી બનાવવાનો, બસ ચાસણી આપણી ચીકણી થવી જોઈએ, કારણ કે આપણે આજે બુંદીના લાડુ નથી બનાવતા, આપણે છૂટી બુંદી બનાવવાની છે। તો આની ચાસણી ચીકણી જ હોવી જોઈએ। તો ચાસણીને મેં મીડિયમ ફ્લેમ પર 3 થી 4 મિનિટ માટે કૂક કરી લીધી છે અને આપણી ચાસણી ચીકણી થઈ ગઈ છે। આમાં કોઈ તાર ના બનવો જોઈએ। તો જુઓ, આ રીતનો ચીકણી ચાસણી બનવી જોઈએ। તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું। તો હવે આપણે બુંદી માટેનું ખીરું બનાવશું, તો એ માટે એક બાઉલમાં આપણે બેસન નાખી દઈશું। આ બેસનને મેં સારી રીતે ચાળીને લીધો છે, જેથી એમાં કોઈ ગાંઠ ના રહે। તો હવે એમાં 2 ચપટી જેટલો જે ફૂડ કલર લીધો હતો એ નાખી દઈશું। અડધી ચમચી જેટલું તેલ નાખશું અને સારી રીતે મિક્સ કરી લેશું। હવે એમાં થોડું થોડું પાણી નાખીને આપણે ખીરું બનાવશું। પાણી હંમેશા થોડું થોડું કરીને જ નાખો। અને આ ખીરું આપણે વધારે પતલું કે વધારે ગાઢું એવું નથી બનાવવાનું। જો ખીરું આપણું પતલું થઈ ગયું તો બુંદી આપણી લાંબી બનશે અને કાણાવાળી બનશે, અને જો ખીરું ગાઢું થઈ ગયું તો બુંદી ક્રિસ્પી નહીં બને। તો આ ખીરું બનાવવામાં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે એક ધારમાં જ પડવું જોઈએ, વચ્ચેથી તૂટવું ના જોઈએ। તો થોડુંક પાણી હજુ બીજું નાખીને આપણે મીડિયમ કન્સિસ્ટન્સીનું બેટર બનાવી લઈશું। તો આ ખીરું બનીને તૈયાર છે। તો હું તમને બતાવું છું, જો આ એક ધારમાં જ પડે છે અને વચ્ચેથી સહેજ પણ તૂટતું નથી। તો હવે આપણે આમાં બેકિંગ સોડા નાખી દઈશું। સોડા હંમેશા છેલ્લે જ એડ કરવાનો છે। તો હવે સોડા નાખીને આપણે વધારે મિક્સ નથી કરવાનું। તો અડધી ચમચી જેટલું પાણી આપણું બચી ગયું છે અડધા કપમાંથી। તો હવે આપણે બુંદી બનાવી લઈશું। મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે અને બુંદી બનાવવા માટે આ રીતનો જારો આવે છે, એનાથી જ બુંદી ગોળ બને છે। પણ આજે આપણે વગર જારાએ જે છીણી આવે છે એનાથી બુંદી બનાવશું। આ છીણી બધાના ઘરમાં હોય જ છે અને આનાથી બુંદી બનાવવી ખૂબ જ ઇઝી છે। તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે। તો હવે આ છીણીને આપણે પેનની થોડીક ઉપર આ રીતે ઊંધી પકડીને એમાં ખીરું નાખશું। તો બુંદી એની જાતે જ પેનમાં પડતી રહેશે, આપણે કશું જ નથી કરવાનું, બસ છીણીને પકડી રાખવાની છે અને એમાં ખીરું નાખતા જવાનું છે। એકવારમાં જેટલી બુંદી પેનમાં માઈ શકે એટલી નાખશું। તો જુઓ કેટલી સરસ ગોળ બુંદી બને છે। આપણે છીણીને હલાવવાની બિલકુલ પણ નથી, બુંદી એની જાતે જ પડશે। તો હવે આપણે આને હટાવી લઈશું અને આ બુંદીને આપણે સ્લો ફ્લેમ પર અડધી મિનિટ માટે ફ્રાય કરીશું, જેથી એ ક્રિસ્પી થઈ જાય। આપણી બુંદી ક્રિસ્પી થઈ ગઈ છે। તો હવે આપણે આને કાઢી લઈશું અને કાઢીને તરત જ એને ચાસણીમાં નાખી દઈશું। આપણે એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે ચાસણીમાં બુંદી નાખીએ તો આપણી ચાસણી હુંફાળી હોવી જોઈએ। જો ગરમ ચાસણીમાં બુંદી નાખશું તો એકદમ વધારે સોફ્ટ થઈ જશે, અને ઠંડી ચાસણીમાં બુંદી નાખશું તો બુંદી જે છે એ ચાસણી એબ્ઝોર્બ જ નહીં કરે। તો આને મેં ચાસણીમાં નાખી દીધી છે। તો સેમ એ જ રીતે મેં બીજી બુંદી પણ ફ્રાય કરી લીધી છે, એને પણ આપણે કાઢી લઈશું અને તરત જ ચાસણીમાં નાખી દઈશું। અને બીજી વાર મેં જે બુંદી બનાવી ત્યારે મેં છીણીને સાફ નથી કરી, એને ધોવાની નથી, એમનેમ જ બુંદી બની જશે બીજી વાર। તો હવે એને પણ આપણે પેલી બુંદીની સાથે જ નાખી દઈશું અને સહેજ મિક્સ કરી લેશું।
તો બધી જ બૂંદી મેં ફ્રાય કરીને ચાસણીમાં 2 થી 3 મિનિટ માટે ડુબાડી રાખી હતી. તો હવે આપણે એને ગાળી લેશું. તો એક ગરણીની નીચે મેં એક પ્લેટ મૂકી દીધી છે. તો તમે જોઈ શકો છો બૂંદીએ બધી જ ચાસણી સરસ સોક કરી લીધી છે અને એકદમ છૂટી છૂટી બૂંદી બનીને રેડી થઈ છે. જુઓ. તો હવે આપણે આને સર્વ કરી લઈશું એક બાઉલમાં. મેં બૂંદીને આ બાઉલમાં કાઢી લીધી છે. તો ઉપરથી આપણે હવે ઝીણી સમારેલી બદામ, કાજુ અને પિસ્તાસિયાને ગાર્નિશ કરી લઈશું. ખૂબ જ સરસ ગોળ અને એક એક દાણો એનો છૂટો જેવી માર્કેટમાં બૂંદી મળે છે એવી જ બૂંદી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આને વાર તહેવારે ભગવાનના પ્રસાદમાં બનાવીને ધરાવી શકો છો. નહીં તો એમને પણ જ્યારે મન કરે ત્યારે તમે એને બનાવીને ખાઈ શકો છો. મેં આનાથી પહેલાં બૂંદીના લાડુની રેસીપી અપલોડ કરી હતી. એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તમે ચાહો તો જોઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં